હેલો, હું સુષ્મા, મારા હસબન્ડ ડૉક્ટર અનિલ. અમે બંને એક નવી સરસ મજાની રેસીપી લઈને ફરી આવી ગયા છે. વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ સુષ્માસ કુકિંગ વિથ હેલ્ધી સાઇડકિક. રામનવમી આવી ગઈ છે, ચૈત્ર મહિનો ચાલુ થઈ જશે, રામનવમી આવી જશે અને આપણે ઉપવાસ કરશું. અને આ રામનવમીનો ઉપવાસ તો ખબર છે, ફરાળ બધા ઘરના બધા પરિવારના મેમ્બર કરશે. તો એ માટે આપણે ફરાળ શું બનાવશું એનું મેન્યુ પણ બહુ લાંબુ વિચારવું પડશે, કારણ કે બધા જ પરિવારના મેમ્બર જ્યારે ઉપવાસ કરે અને એને કહેવામાં આવે તો પહેલાં જ કહે, મમ્મા મેન્યુ બોલ, ફરાળમાં શું બનાવીશ. હસબન્ડ બોલે, દાદા બોલે, દાદી બોલે. એટલે આપણે કંઈક નવું વિચારવું પડે, કેમ કે રોજ અમે રૂટીન તો ખાઈએ જ છીએ, તો કંઈક નવું બનાવી દો. આજે આપણે બનાવશું, શું બનાવશું? સ્નેકમાં આપશું, બ્રંચમાં આપશું, કે ફરાળની બપોરની ફૂલ ડિશમાં પણ બનાવી શકીએ એવા ફરાળી બટેકાવડા. આપણા ગુજરાતી બટેટાવડા બધાને પ્રિય જ છે, પણ આપણે આજે ફરાળી બટેકાવડા બનાવી દઈશું. તો એના માટે સૌથી પહેલાં મેં લગભગ આ 4 બટેકા લીધા છે, 2 મોટા, કુકરમાં બોઇલ કરી દીધા છે આ રીતે. અને કુકરમાં બોઇલ થઈ ગયા, 3 સીટી વગાડીને, અને પછી એની ઠંડા કરવા મૂક્યા. ઠંડા કરીને એને ઉપરની સ્કીન કાઢી નાખી છે. તો સૌથી પહેલાં તમે બટેકાને ક્રશ કરશો. બટેકાને મેશરની મદદથી આ રીતે ક્રશ કરવાના છે, એકદમ બારીક છીણવાના નથી. બટેકા વડામાં થોડા પીસીસ આવે ને બટાકાના તો બહુ સારું લાગશે, એટલે બટેકાને આ રીતે મેશરની મદદથી તમે કટ કરશો. જે થોડા થોડા ક્રન્ચી લાગશે, થોડા અંદર પીસીસ પણ આવે. એકદમ સ્મૂથ હશે ને બટેકા વડાનો માવો, તો તમને એકદમ ખાતા વખતે પણ એકદમ સ્ટીકી લાગશે. એટલે આ થોડા ડિલિશિયસ લાગે. તમે ના બનાવતા હોય, સ્મૂથ બનાવતા હોય તો ક્યારેક આવા પણ બનાવી શકો, બહુ ફાઇન લાગશે. એટલે આ રીતનો આનો માવો કરવાનો છે આપણે બટાકાનો. આ બટાકાનો માવો કર્યો અને એના મસાલા માટે મેં અહીંયા લીધું છે, હું તમને બતાવી દઉં કે આપણે શું શું લીધું છે. પહેલાં તો એના વઘાર માટે જીરું, તજ લવિંગનો પાવડર, આદુની પેસ્ટ, કરી પત્તા, મીઠો લીમડો, લીલા મરચાં, મીઠું, આમચૂર પાવડર, કોપરાનું છીણ, ખાંડનો પાવડર અને સિંગદાણાનો પાવડર. અને ચટણીના વઘાર માટે પણ લીમડા અને લાલ મરચાંનો લીધેલા છે. અને આપણે બટેકાવડાનું બેટર, જે આપણે સાદા બટેકાવડામાં ચણાના લોટથી, બેસનથી બનાવીએ છીએ, તે આપણે અહીંયા બનાવવાનું છે સિંગોડાના લોટથી. તો સિંગોડાનો લોટ લીધો છે, ચટણી માટે મેં દહીં લીધું છે, સાથે ખાવા માટે લીલા મરચાં તળી નાખશું આપણે. તો સૌથી પહેલાં આપણે બટેકા અને મરી પાવડર, સૌથી પહેલાં આપણે બટેકાવડાનું તૈયાર કરવા માટે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકશું. એટલે આપણે 1 ટેબલ સ્પૂન એમાં ઓઇલ નાખશું. ઓઇલ પણ થોડું ગરમ થશે એટલે એમાં તમે આમાં જીરું થોડું ચડિયાતું નાખવાનું છે, એટલે 1 ટીસ્પૂન જીરું નાખશો. તમારું જીરું ગરમ થાય પતરે એટલે તમે થોડા એમાં લીમડાના પત્તા, મેં ઝીણા બારીક કરી પત્તા જે કાપીને, ઝીણા કાપીને લેવાના, એ નાખીએ. અને એમાં લીલા મરચાં નાખી દઈશું. મરચાંની તીખાશ આપવાની છે, એટલે મોળા લીલા મરચાં છે, બહુ તીખા નથી. અને એના આપણે ધીમા કાપે સાતળીશું. એમાં તમે આદુની પેસ્ટ નાખશો, તજ લવિંગનો પાવડર નાખશો, થઈ જાય એટલે તમે એમાં થોડું મીઠું નાખશો, 1 ટીસ્પૂન મીઠું નાખશો. અને તમારા જે આપણે બટેટા મેશ કરેલા છે એ નાખી દેશો.
મેં અહીંયા તમને 2 મોટા બટેટા લીધા, એટલે લગભગ મેં તમને બતાવ્યું હતું કે 1 બટાકું, હાફ બટાકું હોય ને તેમાંથી 3 વડા બનશે. એટલે આટલા માપમાં લગભગ 12 થી 15 વડા બનશે આપણા. અને ગેસ ધીમો કરો અને આને સારી રીતે બધું મિક્સ કરો. જીરું મસ્ત શેકાઈ ગયું છે, એટલે એનો ટેસ્ટ પણ બટાકા વડામાં ફાઇન આવશે. આપણે કોથમીર નથી ખાતા. હવે ઉપવાસમાં શું નથી ખાતા, શું ખાવ છો એ તમારે નક્કી કરવાનું છે, તમારા પરિવારે નક્કી કરવાનું છે. કોઈ કહેશે અમે ટમેટા ના ખાઈએ, ટમેટા ના ખવાય. તો કોઈ કહેશે અમે તો ગાજર નથી ખાતા. તો કોઈ કહે હા ગાજરનો હલવો તો અમે ખાઈએ ગાજર. તો કોઈ કહેશે લાલ મરચું નથી ખાતા, પાવડર. વળી કોઈ કહેશે લાલ મરચાં વઘારમાં ખવાય, તો પાવડર કેમ ના ખવાય, કોથમીર ના ખવાય. શું ખાવું શું ના ખાવું એ તમારા ઉપર છે. એટલે તમે જે રેસીપી બનાવો ને, તમારા પરિવારમાં જે ખાતા હોય એ તમારે નાખવાનું. અમે લોકો કોથમીર નથી ખાતા, તો અમે કોથમીર આમાં નથી નાખી. અને એનો કોઈ રૂલ્સ નથી. ફરાળ, ઉપવાસ એમાં કોઈ રૂલ્સ નથી. રૂલ્સ માત્ર ઉપવાસનો એક જ છે, આમાં તમે મરી પાવડર નાખી શકો. અને ફરી તમે હલાવો. હવે ગેસ કરો બંધ. પણ આપણે ગેસ બંધ કરવા કરતાં આપણે એક કામ કરીએ કે એને નીચે ઉતારી દઈએ. અને આને હવે ઠંડુ કરવાનું છે. એટલે અને આપણે એક બાજુ મેં તેલ લીધું છે બટાકા વડા તળવા માટે, તેલને ગરમ કરવા મૂકી દઈશું. અને આને તમે આજે બટાકા વડાનો માવો તૈયાર થઈ ગયો છે, એને આપણે થોડો ઠંડો કરવા મૂકી દઈએ. અને આ ઠંડો થાય થોડો એટલે એમાં આપણે ખાંડ અને આમચૂર પાવડર એડ કરવાના છે. તમે આમાં લીંબુ પણ નાખી શકશો, પણ લીંબુથી ઘણીવાર તમારો આ માવો છે ને એ ઢીલો પડી જશે. એટલે આમચૂર પાવડર હોય તો વધારે બેટર. હવે આપણે આમાં 1 ટીસ્પૂન મીઠું નાખ્યું હતું ને, તો 2 ટીસ્પૂન ખાંડ નાખશું. ખાંડનો મેં પાવડર લીધેલો છે. અને 1 ટીસ્પૂન આમચૂર પાવડર નાખશું આપણે. અને ફરી સારી રીતે એને મિક્સ કરી દઈએ. એટલે થોડું ઠંડુ પડે પછી ખાંડનું પણ પાણી નહીં થાય. એટલે ખાંડ હંમેશા, ખાંડ અને લીંબુ કોઈ પણ વસ્તુમાં હવે છેલ્લે નાખવાનું. ખાંડ તમે નાખશો ઘણીવાર ઓપ્શનલ છે, ખાંડ ન નાખો તો પણ ચાલે. પણ બટેટા વડા છે ને થોડા તીખા અને ખાટા મીઠા હોય ને તો બહુ સરસ લાગે. એટલે આપણે એના ખાંડ નાખવાની છે. આ ફરાળી બટેકા વડા તમે બપોરે સ્નેક્સમાં પણ, ચલો બપોરે તો ફૂલ જઈમાં આખા પરિવારનું ટેન્શન છે ગૃહિણીઓને કે ફરાળમાં શું ખવડાવતું, તો સાંજે તમે ત્યાં બટેટા વડા કરી શકો છો. હવે આને આપણે ઠંડુ કરવા મૂકી દઈએ. એ ઠંડુ થશે એ દરમિયાન આપણે જોઈશું કે આપણે સિંગોડાનો લોટનું બેટર બનાવશું. જે આપણે ચણાના લોટનો જનરલી બનાવતા હોય છે, એ આજે આપણે સિંગોડાના લોટનો બનાવશું. અને એ માટે મેં આપણે અડધો કપ સિંગોડાનો લોટ લીધો છે. અને એ આપણે આનું બેટર બનાવવાનું છે. બેટર માટે તમે જેટલો લોટ લીધો છે ને એટલું જ પાણી જોશે. આપણે અડધો કપ લોટ લીધો, થોડું થોડું પાણી નાખતા જાઓ અને એનું બેટર તમે બનાવતા જાઓ, જેથી લમ્સ ના પડે. આ રીતે એનું બેટર બનાવવાનું છે. આ એક ટ્રીક છે. લમ્સ જો એકસાથે તમે બધું પાણી નાખી દેશો ને તો લોટમાં જલ્દી લમ્સ પડી જશે અને પછી બહુ તકલીફ થશે. એટલે ક્યારેય કોઈ પણ લોટનું બેટર બનાવતા હોય ને તો એમાં પહેલાં થોડું થોડું પાણી એડ કરવાનું. એટલે આ રીતે એનું લમ્સ નહીં પડે. આ બટેટા વડા તમે ખાશો ને તો તમને લાગશે કે આ ફરાળી છે લગભગ આપણું. અને આ સિંગોડાનો લોટનું મેંદાના લોટ જેવું છે. થોડી પાણી વધારે પીવે આ સિંગોડાનો લોટ. એટલે તમે બનાવતા પણ જો ક્યારેક તમને એવું લાગે કે આ તો આપણે થોડા બટાકાવાળાનું માપ છે, પરિવાર માટે બનાવતા હોય, ઝાઝા હોય, તો તમને આ બેટર થોડું ઠીક થઈ ગયેલું લાગશે તો તમે એમાં પાણી ચાલુ પહેલાંમાં પણ એડ કરતા જવું પડશે. અને આ બેટર આ રીતે આવું બનાવવાનું છે કે જે તમારે બટેકાવાળાના માવા ઉપર પણ બરાબર ચીપકે અને આ રીતે તમે આ જે ચમચો છે એમાં
બરાબર આ રીતે ચીપકી જવું જોઈએ. હવે આપણું તેલ થઈ ગયું છે, આપણે ગેસ ધીમો કરીએ. આપણું બેટર રેડી છે. જો આ રીતે એકદમ સ્મૂથ કરશું ને તો તમને વડાનો પેલું નહીં આવે. આ રીતે તમારે બનાવવાના છે. તમારી સાઈઝ તમે તમારી પ્રમાણે નક્કી કરી શકો છો. એટલે બધા જ બોલ એને બનાવી દેવાના છે. આપણા આ રીતે બોલ બની ગયા છે, આ બની રહ્યા છે. તો આ મરચાં બધા મેં પહેલાં આપણે બટેટા વડા સાથે મરચાં પણ આપશું. તો મરચાં મેં હોલ કરીને રાખ્યા છે. સૌથી પહેલાં તમે મરચાં તળી લો. બટેટા વડા સાથે મરચાં છે ને બહુ ફાઇન લાગે અને થોડું તમને ટેમ્પટેશન થાય ખાવાનું પણ. મરચાં ઉડે તળવામાં એટલે ખાસ ધ્યાન રાખવાનું છે. અને આપણું તેલ થઈ ગયું છે એ પણ ખબર પડશે. આપણા મરચાં તળાઈ ગયા. હવે તમે આ બટેટા વડાના બેટરમાં તમે 1/2 ટીસ્પૂન મીઠું નાખશો અને થોડું મરીનો પાવડર. તમે કોથમીર ખાતા હોય તો બેટરમાં પણ નાખી શકાય અને બટેટા વડામાં પણ નાખી શકાય. આ રીતનું રાખવાનું છે. તમે ગેસ ધીમો કરો. બટેટા વડા જ્યારે નાખો ને ત્યારે એની જાતે ઉપર આવી જાય ને પછી એને તમારે પલટાવવાના. તમે આ રીતે બેટરમાં બીજા તૈયારી માટે આ રીતે નાખી શકો છો. તેલ તમારું ઠંડુ પણ ના હોવું જોઈએ અને એકદમ ગરમ પણ ના હોવું જોઈએ. જો ઠંડુ તેલ હશે ને તો સિંગોડાનો લોટ બહુ જ તેલ પીશે અને તમારા બટેકા વડા એકદમ ઓઇલી બની જશે. એટલે તેલ ઠંડુ પણ ના હોય અને બહુ ગરમ પણ ના હોય. આ મરચાં તમે આમાં કાઢી લો. રેડી રાખો. બટેકા વડા મસ્ત મજાના બટેકા વડા રેડી છે. ફરી આપણે નાખશું. ગેસ ધીમો કરીએ અને આપણે જે 4 છે એ નાખી દઈએ. આ 4 થાય ને એ દરમિયાન આપણે બટેકા વડા શેની સાથે ખાશું? દહીં સાથે. દહીંની ચટણી, ઇન્સ્ટન્ટ ચટણી બનાવશું. કારણ કે આપણે મરચાં તળી લીધા. હવે દહીંની ઇન્સ્ટન્ટ ચટણીમાં મેં અહીંયા દહીં લીધું છે વલોવીને. એની કન્સિસ્ટન્સી તમારે થોડું દૂધ નાખીને પતલું કરવાનું છે. અને એમાં 1/2 ટીસ્પૂન 1/4 ટીસ્પૂન મીઠું એન્ડ 1 ટીસ્પૂન ખાંડ નાખવાની છે. આ તમે બટેટા વડા ફરવો. એમાં સિંગદાણાનો ભૂકો બહુ મસ્ત લાગશે ચટણીમાં. 2 ટીસ્પૂન સિંગદાણાનો પાવડર. મેં અહીંયા સિંગદાણા મિક્સચરમાં ક્રશ કરીને રાખ્યા છે. અને કોકોનટ પાવડર જે તૈયાર મળે જ છે એ 2 ટીસ્પૂન નાખશો. એટલે તમારી ચટણી એકદમ ડિલિશિયસ ઇન્સ્ટન્ટ ચટણી રેડી. એના વઘાર માટે શું કરશો હું તમને બતાવું. આપણા બટેટા વડા થઈ ગયા છે. હવે આપણું આ તેલ ગરમ જ છે રાઈટ. તો એ તેલ ગરમ છે ને એને થોડું આ રીતે ચમચામાં લો અને એમાં જીરું નાખો. આપણું જીરું તતરી જશે આ રીતે. અને એમાં લાલ મરચાં નાખો. લીમડો અને લાલ મરચાં મેં કર્યા છે એનો વઘાર તમે જોઈ શકો છો. એ દહીં ઉપર રેડી દો.
એટલે સો ડિલિશિયસ ચટણી પણ આપણી રેડી. ગેસ બંધ કરો. થોડો આમ મરચાંમાં તમે થોડો આમચૂર પાવડર અને થોડું મીઠું સ્પ્રિંકલ કરી દો. બહુ મસ્ત લાગશે. ખાટા અને ખારા મરચાં, થોડો આમચૂર પાવડર મિક્સ કરો એટલે તમારા બટાકા વડાની સાથે લીલા મરચાં, પછી ચટણી, દહીંની ચટણી. આવો ડિલિશિયસ નાસ્તો હોય ફરાળમાં પણ તો હું નથી માનતી કે કોઈ ઉપવાસ કરવાની તમને ના પાડે. અને આ રીતે બટાકા વડા છે ને, ડિલિશિયસ ફરાળી બટાકા વડા, સો ડિલિશિયસ. અને આની સાથે તમે કાચી કેરીની સિઝન છે તો કેરી પણ લઈ શકો છો, ખાઈ શકો છો. ફરાળી બટાકા જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા ફરાળી બટાકા. ફરાળમાં ખવાતા અને ફાસ્ટમાં ખવાતા. શું ફરાળ ના હોય તો ના ખવાય? ફાસ્ટ ના હોય તો ના ખવાય? ઉપવાસ ના હોય તો ના ખવાય? અરે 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 કેમ ટેન્શનમાં આવી ગયા? ખવાય ખવાય. ફરાળ વગર પણ, ઉપવાસ વગર પણ તમે આ બનાવો, બહુ હેલ્થ ડિલિશિયસ લાગશે. ટેસ્ટ કંઈક ડિફરન્ટ લાગશે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયોઝ. અને જો તમને મારી રેસીપી ગમે ને તો એક લાઈક ચોક્કસ આપી દેજો. સબસ્ક્રાઈબ પણ કરજો જેથી આવનારી મારી નવી રેસીપીસની તમને તાત્કાલિક જાણ થાય. ફરી મળીએ નવી રેસીપી સાથે.